હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે સરગવાનું શીંગોના શાકની રેસીપી. આ શાક જો કોઈને ના ભાવતું હોય તે પણ માગીને ખાશે તેવું આપણે આજે શાક બનાવીશું. તો ચાલો શાક આપણે બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં આ રીતે શીંગોને 2 ભાગમાં ડિવાઈડ કરી અને કટ કરી લીધી છે. તમારી શીંગો પાતળી હોય તો તમે આખી પણ રાખી શકો છો. તો હવે આપણે શીંગોને બોઇલ કરી લઈએ. તો શીંગોને બોઇલ કરવા માટે મેં એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે કટિંગ કરીને રાખી છે શીંગો તે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હળદર એડ કરવાથી આપણે શીંગોમાં એકદમ સરસ તેનો ફ્લેવર આવી જાય છે અને તેનો કલર આવી જાય છે. એટલા માટે તો શીંગો આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેમાં કલર પણ આવી ગયો છે. તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. શીંગોને બોઇલ કરવા માટે આપણે વધારે પાણી એડ નથી કરવાનું. આ રીતે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને સારી રીતે આપણે આને મિક્સ કરી દઈશું અને આને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક કરી લઈશું. શીંગો કૂક થાય ત્યાં સુધી આપણે મસાલા બનાવી લઈએ. તો મસાલામાં મેં અહીંયા 2 ચમચી જેટલી શેકેલી શીંગ લીધી છે, 1 ચમચી જેટલો ચણાનો લોટ ને 1 ચમચી જેટલા તલને આપણે આ રીતે સરસ પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણી શીંગો બફાઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી શીંગો એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ રીતે આપણે એક શીંગને હાથમાં લઈ અને દબાવીએ તો તે સારી રીતે તૂટી જાય છે. તો શીંગો આપણી સારી રીતે બોઇલ થઈ ગઈ છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધી શીંગોને આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો મેં બધી શીંગોને એક પ્લેટમાં કાઢી લીધી છે. તો હવે શાક વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં તેલ ગરમ થવા રાખ્યું છે. તેમાં 2 તમાલપત્ર, સૂકા મરચાં અને રાઈ નાખ્યું છે અને આપણે રાઈને સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી જાય છે. તમે જોઈ શકો છો કે આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં 1 ચપટી જેટલી તેલ નાખીશું અને હવે આપણે તેમાં 2 કટિંગ કરીને રાખેલી મોટી ડુંગળી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણે ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે ડુંગળીનો કલર એકદમ થોડો ચેન્જ થઈ ગયો છે અને તેનો કલર એકદમ ગોલ્ડન થઈ ગયો છે. તો હવે આપણે ત્યાં તૈયાર કરીને રાખેલી લસણ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ આપણે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને પણ આપણે થોડી વાર માટે સોતે કરી લઈશું. તો આપણે ડુંગળી અને આદુ મરચાંની પેસ્ટ સારી રીતે સોતે થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે તેના મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, 1/2 ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને હવે આપણા મસાલા બળે નહીં એટલા માટે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં મેં અહીંયા એક કટિંગ કરીને રાખેલું ટમેટું છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને ટામેટામાં ઉપર કાચા ના રહે ટમેટા એટલે આપણે તેના સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને સારી રીતે બધી વસ્તુમાં આપણે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને થોડી વાર માટે કૂક કરી લઈશું. તો આને હવે આપણે ઢાંકીને 1 થી 2 મિનિટ માટે ટામેટાં કૂક થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો 1 થી 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અને આપણા ટોમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને મસાલો પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તૈયાર કરીને રાખેલી ચણા લોટની અને શીંગની પેસ્ટને આપણે તેમાં એડ કરી દઈશું અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું
તો બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ અને તેની કન્સિસ્ટન્સી એકદમ સરસ ઠીક થઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં આપણી બોઇલ કરીને રાખેલી શીંગો છે એ તેમાં આપણે એડ કરી દઈશું. તો મેં શીંગો તેમાં એડ કરી દીધી છે. તો શીંગોને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી શીંગો મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને તે એકદમ સરસ ખાવામાં ટેસ્ટી દેખાય છે. તો હવે આપણે રસા માટે તેમાં 1 ગ્લાસ જેવું પાણી એડ કરીશું. તમે તમારી રીતે પાણી એડ કરી શકો છો, તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે. તો મેં અહીંયા પાણી એડ કરી દીધું છે અને સારી રીતે આપણે તેને મિક્સ કરી અને આને ઢાંકીને 5 થી 10 મિનિટ માટે ધીમા ગેસ પર કૂક કરી લઈશું. તો 5 થી 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આપણા શાકની કન્સિસ્ટન્સી એકદમ સરસ અને એકદમ સરસ ઠીક લાગે છે. તો શાક આપણું તૈયાર જ છે. તો હવે આપણે બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા માટે મેં અહીંયા 1 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે અને તેમાં આપણે કોથમીરના પાન એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુઓ આપણું સારી રીતે મિક્સ કરીને આપણું સરસ એકદમ ટેસ્ટી ચટપટું શાક તૈયાર છે. સરસ તૈયાર છે આપણું શાક. તે ચાલો આને ખાવા માટે આપણે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા શાકનો ટેસ્ટ એકદમ સરસ દેખાય છે અને તેની કન્સિસ્ટન્સી એકદમ ઠીક છે. તો આ શાક ખાવામાં પણ ફાયદાકારક છે. તો દોસ્તો તૈયાર છે આપણું સરગવાની શીંગોનું શાક.